હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં એકદમ રિફ્રેશિંગ ફીલિંગ આપે એવો તરબૂચનો મિલ્કશેક, જે બજારમાં પણ દરેક જગ્યાએ સરળતાથી મળતો પણ નથી। તો આજે આપણે ઘરે જ ફક્ત 2 મિનિટમાં આ હેલ્ધી અને ટેસ્ટી તરબૂચનો મિલ્કશેક બનાવીશું। જો તમે ક્યારે આ મિલ્કશેક ના પીધો હોય તો એક વખત તમે એને ચોક્કસથી ટ્રાય કરજો। આજે આપણે પરફેક્ટ માપ સાથે આ હેલ્ધી અને ક્રીમી તરબૂચનો મિલ્કશેક બનાવીશું। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો એક મોટા મિક્સર જારમાં આપણે 1 કપ તરબૂચના ટુકડા ઉમેરી દઈશું। ગ્રામમાં આ 150 ગ્રામ તરબૂચના ટુકડા છે અને એની અંદરથી બધા જ બિયા મેં કાઢી લીધા છે। જે 250 ml વાળો મેઝરિંગ કપ આવે છે એ 1 કપ મેં ફૂલ ભરીને તરબૂચના ટુકડા લીધા છે। જો તમે તરબૂચના ટુકડા એકદમ ઝીણા ઝીણા સમારશો તો એ જ કપમાં 200 ગ્રામ તરબૂચના ટુકડા પણ સમાઈ જશે। એટલે અહીંયા મેં તમને મેઝરમેન્ટ જ જણાવી દીધું છે કે મેં 150 ગ્રામ તરબૂચ લીધું છે। 3 મીડિયમ સાઇઝના આપણે બરફના ટુકડા ઉમેરીશું। બરફ અહીંયા વધારે એડ ના કરવો, નહીં તો મિલ્કશેક એકદમ પતલો શરબત જેવો થઈ જશે। હવે એની અંદર આપણે 1 કપ એટલે કે 250 ml જેટલું ઠંડુ દૂધ ઉમેરીશું। તરબૂચ પણ અહીંયા મેં એકદમ ઠંડુ જ લીધું છે। 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 ટેબલ સ્પૂન આપણે દળેલી ખાંડ ઉમેરીશું, કારણ કે આપણે આગળ એમાં રોઝ સિરપ અને આઈસ્ક્રીમ પણ ઉમેરવાના છે। તો 3 ટેબલ સ્પૂન જેટલું આપણે એની અંદર રોઝ સિરપ ઉમેરી દઈશું। આનાથી આ મિલ્કશેક ટેસ્ટી પણ લાગે છે અને શરીરમાં ઠંડક પણ મળે છે। હવે આપણે એમાં 1 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા ઉમેરી દઈશું, જે અહીંયા ટોટલી ઓપ્શનલ છે। જો તમારે કાજુ સ્કીપ કરવા હોય તો તમે કરી શકો છો। 1 સ્કૂપ ભરીને આપણે એની અંદર હવે રોઝ આઈસ્ક્રીમ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને આપણે બ્લેન્ડ કરી લઈશું। રોઝ આઈસ્ક્રીમની જગ્યાએ તમે વેનીલા આઈસ્ક્રીમ પણ લઈ શકો છો અને જો તમારે રોઝ આઈસ્ક્રીમની રેસીપી જોવી હોય તો નેક્સ્ટ વિડીયોમાં તમારી સાથે હું શેર કરીશ અને જ્યારે પણ શેર કરીશ તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક પણ આપી દઈશ। તો અહીંયા મેં બધી જ વસ્તુને બરાબર બ્લેન્ડ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે તરબૂચ, રોઝ સિરપ, દૂધ, આઈસ્ક્રીમ બધું જ બ્લેન્ડ થઈને એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે। ના પિંક કલર છે કે ના રેડ છે। હવે અહીંયા કાચના મેં 2 ગ્લાસ લીધા છે, બંનેમાં આપણે 1-1 ચમચી જેટલો રોઝ આઈસ્ક્રીમ ઉમેરી દઈશું। હવે બંને ગ્લાસની અંદર આપણે 1-1 ચમચી સબ્જા સીડ્સ ઉમેરી દઈશું। 1 ચમચી સૂકા સબ્જા સીડ્સને મેં 5 થી 7 મિનિટ પહેલાં 2 ટેબલ સ્પૂન પાણીમાં પલાળી રાખ્યા હતા। હવે આપણે એમાં જે મિલ્કશેક બનાવ્યો હતો એ સર્વ કરી લઈશું। આ જે તરબૂચનો મિલ્કશેક છે એ વધારે ગાઢો નથી હોતો, થોડોક પતલો જ બનશે, કારણ કે તરબૂચની અંદર ઘણું પાણી હોય છે તો મિલ્કશેકને પતલું જ બનાવી દેશે। હવે ઉપરથી મારી પાસે થોડા સબ્જા સીડ્સ વધ્યા હતા, એ મેં અડધી ચમચી બંને ગ્લાસમાં એડ કર્યા છે। થોડાક આપણે ગાર્નિશ માટે ઝીણા સમારેલા તરબૂચના ટુકડા મૂકીશું અને બદામ પિસ્તાથી એને આપણે ગાર્નિશ કરી લઈશું। આ મિલ્કશેક ઉનાળાની ગરમીમાં ખૂબ જ ઠંડક આપે છે શરીરને અને ટેસ્ટી પણ ખૂબ લાગે છે। તો એક વખત તમે આને ટ્રાય ચોક્કસ કરજો। તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।